કોરોનાની મહામારીમાં સમયગાળામાં એવા કેટલાક તબીબો, નર્સ, પેરામેડિકલ સ્ટાફ જેવા દર્દીઓની સેવાને પ્રાધાન્ય આપી રહ્યા છે. વાપીમાં આવા જ એક પતિ પત્ની કે જે બંને હોસ્પિટલમાં અલગ અલગ ફરજ બજાવે છે, તેઓ પોતાની 1.5 વર્ષની બાળકીને ઘરે મૂકીને હોસ્પિટલમાં અવિરત ફરજ બજાવી રહ્યા છે. કોરોના કાળના કપરા દિવસો જેમ કોરોના દર્દીઓ માટે કપરા હોય છે, તેવી જ રીતે દર્દીઓની સાર સંભાળ લેતા તબીબો, નર્સિંગ સહિત પેરામેડિકલ સ્ટાફ માટે પણ કપરા હોય છે. વાપીની શ્રેયસ મેડિકેર જનસેવા હોસ્પિટલના નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ પતિ પત્ની પોતાના 1.5 વર્ષની બાળકીને ઘરે મૂકીને ફરજ બજાવે છે. પોતાનાને રડતા મૂકી બીજાના આંસુ લૂછી રહ્યા છે. કોરોના વોરિયર્સ ઘણીવાર ડર લાગે છે કે કોવિડ વોર્ડમાં પીપી કિટ પહેરીને જતી વખતે એક ક્ષણ માટે ડર લાગે છે, પણ ઇમરજન્સી વખતે પીપી કિટ પહેર્યા વિના આજે દર્દીઓને પાસે પહોંચી જઈએ છે ત્યારે દર્દીઓ અમને કંઈ નહીં થાય એવા આશીર્વાદ દર્દીઓ આપે છે. આ શબ્દો વાપીની શ્રેયસ મેડિકેર હોસ્પિટલના કોવિડ વોર્ડમાં ફરજ બજાવતા નર્સિંગ સ્ટાફના છે. શ્રેયસ મેડિકેર જનસેવા હોસ્પિટલમાં ગત વર્ષે હોસ્પિટલમાં હેડ મેટનમાં કોરોનાએ ભોગ લીધો. આ દુઃખદ ઘટનાને યાદ કરતા નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ હનોખ બારિયા, નર્સ ફોરમ મિસ્ત્રી અને બીજલ પટેલે કોવિડ કાર્ડના સારા નર્સા પ્રસંગો જણાવ્યા હતા. કોરોના કાર્ડમાં ખરા કોરોના વોરિયર્સ શ્રેયસ મેડિકેર જનસેવા હોસ્પિટલમાં નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે ફરજ બજાવતા બારિયા અને તેની પત્ની હાલના કોરોના કાર્ડમાં ખરા ફ્રન્ટલાઇન વોરિયર્સ બન્યા છે. બારિયા દંપતીને 1.5 વર્ષની નાની બાળકી છે, જેને ઘરે બંને પતિ પત્ની કોવિડ વોર્ડમાં ઘરે મૂકીને ફરજ બજાવે છે. તેમને સતત એક જ ડર લાગે છે કે તેમને કારણે તેમની વાલી સોય બાળકીને કોરોના તો નહીં થાય ને, એ માટે તેઓ સતત સજાગ રહે છે. અને જે અહીંયા પેશન્ટ આવતા હોય છે એમાંથી ઘણા ખરા સાજા થઈને જતા હોય છે, અને એ દિવસથી આટલા લોકો અહીંથી સાજા થઈને ગયા છે, અને એની અમને ખુશી પણ છે કે અમે લોકોને અહીંયાથી સાજા કરી શક્યા છીએ. અને ઘર પરિવાર તમારે ડિલેલો પછી જે પરિસ્થિતિને તમે કઈ રીતે સંભાળી